लखपत तालुका के कच्छ लिग्नाइट थर्मल पावर स्टेशन बंद होने की कगार पर होते हुए स्थानिक युवाओं की रोजगारी का गंभीर प्रश्न पैदा होने वाला है। कच्छ के लखपत तालुका के कच्छ लिग्नाइट थर्मल पावर स्टेशन बंद होने की कगार पर होते हुए स्थानिक युवाओं की रोजगारी की परेशानी बढ़ने वाली है। सरकार द्वारा अब बिजली पैदा करने के लिए मानव श्रम का उपयोग नहीं करते हुए अब प्रोजेक्ट का इस्तेमाल किया जाने वाला है, जिसमें लखपत के गुजरात स्टेट इलेक्ट्रिसिटी कॉरपोरेशन लिमिटेड कच्छ लिग्नाइट थर्मल पावर स्टेशन बंद होने की कगार पर है। एक वक्त पर यहां से हजारों की ट्रक का वहन होता था, जिसमें अब उसके साथ पेट्रोल पंप, टायर पंचर की दुकानें सहित बाजार और होटल का भी स्थानिक लोगों को रोजगारी मिलती थी। लेकिन अब विंड मिल प्रोजेक्ट पर सरकार द्वारा जोर दिया जा रहा है, जिसका इस्तेमाल होने से अब यहां के स्थानिक युवाओं की रोजगारी का गंभीर प्रश्न पैदा होने की संभावनाएं बढ़ी है। अत्यारे पानंद्रो लिग्नाइट प्रोजेक्ट छेला घना वर्षों थी, जेने कहवाय के 40 वर्ष पहला आ प्रोजेक्ट शुरू थयो हतो, त्यारे भारतना वडाप्रधान माननीय जवाहरलाल जी नेहरू नी आ दृढ़दृष्टि हती अने आ विस्तार में रोजगारी उभी थाय, आ विस्तार में विद्युत पुरवठो उभो थाय, आखा राष्ट्र ने आनी वीजळीनो लाभ मळे। पण कमनसीबे एवो बन्यो के छेला 8-10 वर्षथी जीएमडीसी नी खाण गुजरात सरकारे तात्कालिक ठप करी અને એમ કીધું કે અહીંયાના સ્થાનિક ઉદ્યોગોને જ આ કોલસો આપવો। સ્થાનિક ઉદ્યોગોને જ્યારે કોલસો આપવાની વાત આવી ત્યારે માતાના મડન ઉમરસરનો કોલ આ જીઈબીને આપવામાં આવ્યો। પાનંદ્રોની ખાણનો જે લિગ્નાઇટ એકદમ સારો ગુણવત્તાવાળો માલ હતો એ ન મળવાથી અહીંયા ત્રીજું યુનિટ અને ચોથું યુનિટ બંધ કરવાની હાલત આવી। પહેલું ને બીજું યુનિટ તો બંધ કરી નાખ્યા સરકારે, હજારો માણસ બેરોજગાર બન્યા। અત્યારે ત્રીજું યુનિટ મંદ હાલતમાં છે, એક જ ચોથું યુનિટ ચાલુ છે। આ વિસ્તારમાં જીએમડીસી નિગમ અને જીએમબી સંયુક્તનું આ સાથ છે। જીએમડીસીમાંથી કોલસો આ જેટલી ગાડીઓ દેખાય છે એ કોલ આપી રહ્યો છે, અને કોલ ઓછી ગુણવત્તાવાળો હોય, વધારે કર્મચારીઓ હોય અને મોટો પ્રોજેક્ટ હોય જેથી પૂરતી વીજળી ઉત્પન્ન થાય, એટલે સરકાર આ સમગ્ર યુનિટને બંધ કરવા વિચારી રહી છે। અને હવે નવી જે સોલાર સિસ્ટમ આવે છે એ આવશે, સોલાર સિસ્ટમ આવવાથી અમારા વિસ્તારના 1000-1500 લોકો બેરોજગાર બનશે। સિક્યુરિટી, લાઇનમેનો, હેલ્પરો, કંપનીઓના કોન્ટ્રાક્ટરો એ તમામ બેરોજગાર બનશે। લાખો ને કરોડો એકર રૂપિયાની જમીનો મેનેજમેન્ટે મેળવી લીધી, આવા યુનિટો બનાવ્યા। હવે એ બંધ એટલા માટે થાય છે કે ઓસ્ટ્રેલિયાનો કોલ એ સીધે સીધો સસ્તામાં મળે છે, અને ઓસ્ટ્રેલિયાના કોલથી તમામ ઉદ્યોગો કાર્યરત થયા છે। જ્યારે અમારું આ લિગ્નાઇટ જે સોનું કહેવાય એ સોનું વાપરવા માટે કંપનીઓ સહમત થતી નથી, કંપનીઓ ખરાબ માલ છે એ બાને કોલ વેચાતો લેતી નથી, અને આ યુનિટો બંધ કરવાનો સમય આવે છે। ખાસ કરીને સ્થાનિક નેતાઓની ચૂપચીદી જોવા મળી રહી છે। ચોક્કસ સ્થાનિક નેતાઓ બોલી જ ન શકે, કારણ કે સ્થાનિક નેતાઓ બોલે તો ભાજપની સરકાર છે એ નેતાને બંધ કરવામાં આવે, કારણ કે જેટલો અદાણીનો અને બીજા યુનિટોનો કોલ આવે છે એ રાજકીય માણસો એની સાથે સંકળાયેલા છે અને એક ઉદ્યોગપતિઓ સંકળાયેલા છે, એટલે અમારા લખપતનો ખનીજની કોઈ પૂછા કરવાનું નથી। આ લખપતનો ખનીજ ખરાબ છે એ દ્રષ્ટિએ વાપરવામાં નથી આવતો અને તમામને બેન કરવામાં આવ્યો છે, અને નવી ખાણો સરકાર ડેવલપ નથી કરતી, નહીં તો અમારી ધારેસી અને અકરી બંને ખાણો અમારી તૈયાર ઈસી મળેલા છે, પણ છતાં એને સરકાર હજુ સુધી ખુલ્લી કરી અને એનું ઉત્પાદન શરૂ નથી કરતી।